પણ મૂળ વાત એ કહું મારા વાલા કે જેને જેના ધર્મ ઉપર ભરોસો હશે, જેને જેના ગોખલામાં બેઠી છે એની ઉપર ભરોસો હશે, જેનું નાનું એવું ફળું છે એ મને ફળશે જ. આ ભરોસો જેને હશે એ ભરોસા વાળાને કોઈ દી તકલીફ નહીં પડે. અનગઢ રૂડું એવું ગામ, નદીના કિનારે ગુલાબના ફૂલોથી લખાય છે જેનું નામ, એ જ મારી મોહણીનું ધામ. એક મિનિટ. सच बता रहा हूँ, जिस दिन से मैंने इनका नाम गाना शुरू किया ना, कभी किसी की तरफ हाथ फैलाने की जरूरत ही नहीं पड़ी. દુનિયા તો અહીંયા દુઃખ આપવા જ બેઠી છે, પણ એને ખબર નથી કે મારા દુઃખ પાછળ મારી માં મોહણી આખા સુખનું મહીસાગર લઈને બેઠી છે. લખ્યું છે ભાગ્ય મારી માં મોહણીએ, કોઈ મારો સમય શું લાવશે, પણ મારી મોહણી એક સમય એવો લાવશે મારા ગે બાધા લેવા બચ્ચન આવશે. વિશ્વાસ છે મને માં મોહણી પર. જો આખા ઇન્ડિયામાં બૂમ ના પડાવે ને તો મારી અનગઢવાળી મોહણી નહીં. રાખ્યો એવો રાખ દે માં ચડતો દા